ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી અરવલ્લીના મેઘરજ તાલુકામાં આવેલ કસાણા ગામ પંચાયત વિસ્તારમાં આવતા ત્રણ ગામો જેમાં ચામનાડા અને લખીપુર ગામના ગ્રામજનોને આઝાદીના વર્ષો વીત્યા બાદ પણ ગ્રામજનોને પાણી અને રસ્તાની સુવિધાઓ ન મળતા કસાણા પંચાયત હસ્તકના ત્રણ ગામોના ગ્રામજનો સભ્યો દ્વારા ગામમાં ગ્રામજનોને આઝાદીનાથી આજ દિન સુધી જાહેર રસ્તા અને પાણીની પૂરતી સુવિધા ન મળતા તેમજ ચાલુ વર્ષે વરસાદ ઓછો પડવાના કારણે બોર કુવાના તર બિલકુલ નીચા જતા ગ્રામજનોને પીવાનું પાણી મળતું નથી. ઉનાળાની કાચા ગરમીમાં પીવાનું પાણી દૂર દૂર સુધી કાચા માર્ગો ઉપર ચાલી પાણી ભરવાનો વારો આવતા આ ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવતા આ ત્રણ ગામોના ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારના બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી ચૂંટણી બહિષ્કાર ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે અને ગામમાં રાજકીય પાર્ટીને પ્રવેશ બંધના બેનરો લગાવી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. જયદીપ ભાટિયા, જેડેસ ટીવી, અરવલ્લી. અમારા ગામમાં પાણી અને રોડની વ્યવસ્થા નથી. પાણી અને રોડની વ્યવસ્થા થશે તો આ મતનો વિકાસ થશે. અમારા ગામમાં શાળામાં વરસાદ આવે તો છોકરા પણ નેહાળમાં આવતા નથી. સ્કૂલ બંધાશે તો મતનો વિકાસ થશે કે બહિષ્કાર કરવામાં આવશે. આઝાદીના આટલા વર્ષ વીતી ગયા છતાં અમારા ગામમાં રેવન્યુ વિલેજ ગામ છે તેમ છતાં ગામમાં કોઈ પાણીની સમસ્યાનો પ્રશ્ન દૂર થતો નથી, રોડનો પ્રશ્ન દૂર થતો નથી, પુલનો પ્રશ્ન દૂર થતો નથી. એટલે અમે આ ગામમાં વોટ આપવા માટે ચૂંટણીનો બહિષ્કાર કરવા માગીએ છીએ. એટલે કોઈ બી પ્રચારમાં આવે, કોઈ બી સરકાર, કોઈ બી પક્ષના માણસો પ્રચારમાં આવે તો અમે એમને પ્રચાર કરવા દેવા માગતા નથી. એટલે આ બધા ગામજનોએ ઉશ્કેરાટ કર્યો છે અને વિકાસ વિકાસ ને વિકાસ અમારે વિકાસ જોઈએ છે. બસ.